નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું મયંક એમ ઓઝા, શ્રી એચ.એન. શુક્લા ગ્રુપ ઓફ બીએડ કોલેજ રાજકોટથી. આજે આપણે ઇતિહાસ પદ્ધતિમાં એકમ 4નો અભ્યાસ કરવાનો છે, જેની અંદર શૈક્ષણિક ઉપકરણોની પસંદગી અને ઉપયોગિતા, શૈક્ષણિક સાધનોના ઉપયોગ વખતે ધ્યાનમાં લેવાની બાબતો, શૈક્ષણિક ઉપકરણોનું મહત્ત્વ અને શૈક્ષણિક સાધનોની પસંદગી અને ઉપયોગિતાની અંદર ચિત્રો, નમૂના, નકશો અને નકશાપોથી વિશે આજે આપણે અભ્યાસ કરવાનો છે. સૌપ્રથમ આપણે જોઈએ શૈક્ષણિક ઉપકરણોની પસંદગી અને ઉપયોગિતા. ઇતિહાસ એકમની વિષયવસ્તુ તેમજ શૈક્ષણિક મુદ્દાઓ સાથે સુસંગત શૈક્ષણિક સાધનોને પસંદગી કરવી જોઈએ. એટલે કે આપણા ઇતિહાસને લગતા જે શૈક્ષણિક મુદ્દાઓ છે તેના અનુરૂપ અને યોગ્ય વયકક્ષા પ્રમાણેનું શૈક્ષણિક સાધન હોવું જોઈએ. ઇતિહાસ શિક્ષણનો સ્પષ્ટ હેતુ થઈ શકે એવું આપણું શૈક્ષણિક સાધન હોવું જોઈએ. ઇતિહાસ શિક્ષણ માટેના શૈક્ષણિક સાધનો માત્ર પ્રદર્શન માટે નહીં પરંતુ ઉપયોગમાં આવે તેવા હોવા જોઈએ અને એના પસંદ એવી જ રીતે કરવા જોઈએ તે પણ આપણે ખાસ જોવું જોઈએ. શૈક્ષણિક સાધનો શિક્ષક સરળતાથી ઉપયોગ કરી શકે તેવા પણ હોવા જોઈએ. કોઈ પણ શૈક્ષણિક સાધન સમગ્ર વર્ગ સમક્ષ સરળતાથી રજૂ કરી શકાય તેવું શૈક્ષણિક સાધનો હોવું જોઈએ. કે ન કે 2 કે 3 બેન્ચીસમાં દેખાય તેવું ન હોવું જોઈએ. યોગ્ય રીતે યોગ્ય કદનું બધા વિદ્યાર્થીઓ જોઈ શકે તેવું હોવું જોઈએ. આગળ આપણે જોઈએ શૈક્ષણિક સાધનના ઉપયોગ વખતે ધ્યાનમાં લેવાની બાબતો. જ્યારે આપણે શૈક્ષણિક સાધનોનો ઉપયોગ કરીએ છીએ ત્યારે આપણે આનો કઈ રીતે ઉપયોગ કરવો જોઈએ તેના વિશે જોઈએ તો શૈક્ષણિક સાધનનો ઉપયોગ એકસાથે ન કરવો જોઈએ. શૈક્ષણિક કાર્ય જેમ થતું જાય તેમ ધીમે ધીમે જ્યારે તેનો ટોપિક કે મુદ્દો આવે ત્યારે આપણે શૈક્ષણિક સાધનનો ઉપયોગ કરવો જોઈએ. શૈક્ષણિક સાધનનો ઉપયોગ માટે જરૂરી વ્યવસ્થા જોઈ લેવી જોઈએ કે ક્યાં કેવી રીતે આપણે મૂકશું જેથી કરીને તમામ વિદ્યાર્થીઓ તેને જોઈ શકે. શૈક્ષણિક સાધનનો વર્ગમાં ઉપયોગ કરતા પહેલાં તે સાધનોની ચકાસણી કરી લેવી જોઈએ અને એમાં કાંઈ ભૂલ નથી ને એવું ખાસ જોવું જોઈએ જેથી કરીને જ્યારે આપણે વર્ગમાં તે સમજાવીએ ત્યારે કાંઈ પણ પ્રકારની સમસ્યાઓ ન આવે. વર્ગ શિક્ષણમાં શૈક્ષણિક સાધનનો ઉપયોગ કરતા જે તે સાધન પર આધારિત પ્રશ્નો ગૂંથણી કરવી જોઈએ. એટલે કે જેવા એના લગતા એવા પ્રશ્નો પણ આપણે પૂછવા જોઈએ અને એનું આયોજન પહેલેથી કરી લેવું જોઈએ. શૈક્ષણિક સાધન વર્ગમાં બધા જ વિદ્યાર્થીઓ સહેલાઈથી જોઈ શકે તે રીતે રજૂ કરવું જોઈએ. કે બધા જ વિદ્યાર્થીઓ યોગ્ય રીતે જોઈ શકાય તે રીતે આપણે એને રજૂ કરવું જોઈએ. આગળ જોઈએ શૈક્ષણિક ઉપકરણનું મહત્વ. કે શૈક્ષણિક સાધનો શા માટે આપણે ઉપયોગ કરવા જોઈએ. પહેલું, દ્રશ્ય અને શ્રાવ્ય સાધનો દ્વારા જ્ઞાનના પાયાનું કાર્ય થાય છે. કે આપણે ક્યાંય પણ માહિતી જ્યારે આપણે જોઈએ છે વિદ્યાર્થીઓ તે તરત જ યાદ રહી જાય છે એટલા માટે દ્રશ્ય શ્રાવ્ય સાધનોનો ઉપયોગ થાય છે. શિક્ષણને રસપ્રદ બનાવવા માટે પણ આ ઉપયોગી છે. અર્થહીન અને શાબ્દિક વ્યવહારોમાં ઘટાડો થઈ જાય છે કે નકામું બોલવું ન પડે પ્લસ એની સાથે સાથે એટલું બધું આપણે બોલવું પડે નહીં. જો આપણે જેટલું મુદ્દા આપણે સમજાવીએ તો તેનાથી પણ બાળકોને ઘણું બધું રસ પડે છે. વિદ્યાર્થીઓને અધ્યયનમાં રસ અને પ્રેરણા આપે છે. શિક્ષણ કાયમી અને દીર્ઘકાલીન પણ બને છે. શિક્ષણ જે છે એ આપણે કાયમી અને દીર્ઘકાલીન લાંબા સમય સુધી પણ આપણે એને યાદ રાખી શકાય છે. વિચારોનું સાતત્ય જાળવી શકાય છે. આપણા જે પણ કાંઈ વિચારો જે છે એનું સાતત્ય પણ આપણે જાળવી શકાય છે. જુદા જુદા વિષયોનો સમન્વય સાધી શકાય છે. અલગ અલગ વિષયોને આપણે સાથે જોડી શકાય છે. સાધન કૌશલ્ય કેળવે છે અને ચીની કહેવત બરાબર જોઈએ તો એક ચિત્ર બરાબર 10,000 શબ્દો છે.
આપણે એક ખાલી ચિત્ર બતાવી દઈએ તો એના અનુરૂપ ઘણી બધી માહિતીઓ વિદ્યાર્થીને મળી જાય છે. એમાં આપણે જોઈએ કે સૌપ્રથમ આપણે ચિત્રો જોઈએ તો એક ચિત્ર 1000 શબ્દોની ગરજ સારે છે. હમણાં આગળ આપણે વાત કરી કે 10,000 શબ્દોની ગરજ સારે છે. એક સમયે સમગ્ર વર્ગ નિહાળી શકે તેવું મોટું ચિત્ર રજૂ કરી શકાય છે કે એવું મોટું ચિત્ર આપણે રજૂ કરવું જોઈએ. ચિત્ર દ્વારા વિવિધ દેશ કે રાજ્યમાં છે તેના અક્ષાંશ કેટલા છે, ઉષ્ણતામાન કેટલું છે વગેરે ચિત્રો દ્વારા શીખવી શકાય છે કે એની ઐતિહાસિક બાબતો વિશે પણ આપણે એમાં સમજાવી શકાય છે. હવે એની આપણે ઉપયોગિતા જોઈએ તો એકમનું પુનરાવર્તન કરવા ચિત્રોનો ફાયદો ઉઠાવી શકાય છે. કોઈ પણ એકમ જ્યારે પુનરાવર્તન કરવું હોય તો એનો ફક્ત ચિત્રો તમે બતાવી દો. જેમ કે આપણે ઇતિહાસની અંદર જોઈએ કે ભાઈ સાંસ્કૃતિક વારસાના સ્થળો તાજમહેલ, કુતુબ મિનાર આવા વિશેષ જે સ્થળો છે એના વિશેના ચિત્રો બતાવી દો તો પણ આપણે પુનરાવર્તન એમાં કરી શકાય છે. વિશ્વના દૂર સ્થળો અને પ્રજાઓનો અભ્યાસ કરી શકાય છે, તેનું લોકજીવન જાણી શકાય છે, પહેરવેશ જાણી શકાય છે, પ્રકૃતિ અને સાંસ્કૃતિક પરિબળોનો સમન્વય પણ સાધી શકાય છે. ચિત્રો ઊંડાણથી જોવાની ટેવ અને તેનો ખ્યાલ અને વિચારોને પણ સ્પષ્ટીકરણ કરવામાં મદદરૂપ બને છે. ચિત્રોની તુલના સરખામણી પણ કરી શકાય છે કે એક ચિત્રમાં આવું છે, બીજા ચિત્રમાં આવી રીતે છે, તો એની પણ આપણે સરખામણી કરી શકાય છે. આ રીતે આપણે ચિત્રો જે છે એ શૈક્ષણિક સાધનોનો પરિચય અને ઉપયોગિતા જોઈ. હવે આગળ આપણે જોશું નમૂનાઓ. કોઈ પણ પદાર્થના થોડાક ભાગને નમૂના કહેવામાં આવે છે. દાખલા તરીકે અનાજ, કઠોળ કે ખનિજ વગેરે. જેમ કે આપણે જ્યારે ઘઉં લેવા માટે જઈએ છીએ તો આપણે એનો નમૂનો ચેક કરીએ છીએ, તો આ રીતે એને નમૂનાઓ કહેવામાં આવે છે. નમૂનાનું મહત્વ આપણે જોઈએ તો મૂળ ચીજોના નમૂના દ્વારા બાળકોને તાદશ્ય ખ્યાલ આપે છે. ઉદાહરણ તરીકે આપણે કહીએ કે કોઈ પણ સિક્કાઓ છે, જૂનવાણી સંગ્રહાલયોમાં રહેલા સિક્કાઓના નમૂનાઓ આપણે વિદ્યાર્થીઓને બતાવશું તો તેઓને ખ્યાલ આવશે કે જૂના સમયમાં આવા સિક્કાઓ જોવા મળતા હતા. બાળકોને ત્રિપરિમાણ બાજુના દર્શનનો લાભ મળશે કે બધી જ વસ્તુઓ એની ચકાસી કરી શકાશે. ચિત્ર અને આકૃતિ કરતાં પ્રતિકૃતિમાં વધુ વાસ્તવિકતા હોય છે કે ચિત્ર કે આકૃતિ કરતાં એ વધુ આપણે સારી રીતે સમજાવી શકાય છે. ઉદાહરણ તરીકે તાજમહેલનો નમૂનો આપણે આવે છે તો એ બતાવવાથી વિદ્યાર્થીઓ એની સ્પષ્ટ 4 મિનારા, વ્હાઇટ કલર આવું બધું એ સમજી શકાય છે. નમૂના દ્વારા બાળક નિરીક્ષણ ઝીણવટથી કરી શકે છે જેથી તેની સંકલ્પના વધુ સ્પષ્ટ બને છે કે ઝીણવટપૂર્વક વિદ્યાર્થી આ માહિતી પ્રાપ્ત કરી શકે છે. મૂળ વસ્તુને મળતા આવતા મોડેલના દ્રશ્યો ચિતાર આપી શકે છે કે એ મોડેલને અનુરૂપ જ એવું આપણે માહિતી આપી શકાય. બીજું ઉદાહરણ આપણે જોશું, આગળ પણ આવશે. બીજું ઉદાહરણ આપણે એફિલ ટાવર. પેરિસમાં જઈ અને આપણે એફિલ ટાવર ન જોઈ શકીએ પણ એનું નમૂનો આપણે અહીંયા બતાવી શકાય જેથી કરીને બાળકોને માહિતી પ્રાપ્ત થઈ શકે. બાળકોની જિજ્ઞાસા વૃત્તિ પણ વિકાસ પામે છે. હવે ઉપયોગિતા આપણે જોઈએ કે નમૂનાનું મહત્વ ઉપયોગ શું છે આપણા માટે. તો ઇતિહાસ, નમૂના અને પ્રતિકૃતિઓનો બહોળો ઉપયોગ વર્ગ શિક્ષણમાં કરી શકાય છે. આપણે જૂની ટપાલો છે, કોઈ પણ એવા સંગ્રહ કરેલી વસ્તુઓ જે છે, આવી બધી વસ્તુઓના નમૂનાઓ આપણે બતાવી શકાય છે. ઓસ્કિમોનું ઘર, આપણે જે આર્કટિક મહાસાગર અને એટલાન્ટિકમાં જે ઓસ્કિમોનું ઘર આવે છે તેનો નમૂનો બતાવી શકાય. વૈજ્ઞાનિકોના ઘર, વિવિધ સિંચાઈ યોજનાઓ, પછી વીજળી ઘર, આદર્શ ગામડું, રિફાઇનરી, ફેક્ટરી વગેરે બધાના મોડેલો બનાવી અને આપણે એને બતાવી શકાય છે. પ્રોજેક્ટ દ્વારા સુંદર કાર્ય કરી શકાય છે. મૂર્તિ, સિક્કાઓ, ઓજારો, પુસ્તકો વગેરેના નમૂનાઓ સંગ્રહ સ્થાન દ્વારા બતાવી શકાય છે અને વિદ્યાર્થીઓને એના વિશેની સ્થાનિક માહિતી પણ આપણે આપી શકાય છે. ઐતિહાસિક સ્થાનના નમૂનાઓ પણ બતાવી શકાય છે. દાખલા તરીકે તાજમહેલ અને એફિલ ટાવર વિશે આપણે વાત કરેલી. હવે એના પછી આવે છે નકશા. વિદ્યાર્થીઓ નકશાઓ વાંચી શકે, બનાવી શકે અને જુદા જુદા પ્રકારના નકશાઓમાં સ્થળોની પુરવણી કરી શકે તે માટે ઇતિહાસ શિક્ષણને નકશા વિષયની માહિતી હોવી જોઈએ. નકશાના મહત્વ આપણે જોઈએ તો નકશાના ચિહ્નોની ભાષા અને અર્થ સમજે અને એની નવી સૃષ્ટિ ખીલવે. કે જે ચિહ્નો કરવામાં આવતા હોય
જેમ કે એરો કરેલો હોય તો એ ઉત્તર દિશાનો હોય, પછી લીલા કલરનું દોરેલું હોય તો તે જંગલો હોય છે, બ્લુ કલરનું દોરેલું હોય તો તે પાણી હોઈ શકે છે. આવા જે નમૂનાઓ જે છે, ચિહ્નો છે, એને આપણે જાણી શકાય છે. ઘણી અર્થસૂચક માહિતીઓ પણ એમાંથી તારવી શકાય છે. કોઈ પણ ઐતિહાસિક બનાવો બની ગયા હોય તો તેના નકશાઓને આપણે માહિતી પ્રાપ્ત કરી શકાય છે. મુસાફરી કરવાની હોય તો પણ વેપારી માટે વર્તમાનપત્રની બાબતો સમજવા માટે બધી જ રીતે આપણે નકશાનો ઉપયોગ કરીએ છીએ. મોટર ડ્રાઇવિંગ કરતા હોય, કોઈ પણ ખલાસી હોય, પાયલોટ હોય, એન્જિનિયર હોય કે લશ્કરી અધિકારી હોય કે રાજદ્વારી પુરુષો હોય, બધા જ લોકોને નકશા માટે જરૂરી છે. નકશા વાંચન એ જરૂરી છે. તો નકશા વાંચનનું કૌશલ્ય કેળવે તો જ વિદ્યાર્થીઓને તમામ માહિતીઓ પ્રાપ્ત થઈ શકે છે. નકશાની ઉપયોગિતા આપણે જોઈએ તો વિવિધ પ્રદેશના નકશાથી ભૂમિની રચના, તાદશ્ય કલ્પના કરી શકાય છે કે ક્યાં કઈ જમીનો હશે, કેવું હશે, એ બધી માહિતી, ક્યાં પાણી હશે, જંગલો હશે, જમીન છે કે પર્વતો છે, આ બધી જ માહિતીઓ નકશા દ્વારા પ્રાપ્ત કરી શકાય છે. પારિભાષિક શબ્દો અને શબ્દ વેદનાઓના મૂર્ત અર્થ સમજી શકાય છે કે જે પણ કાંઈ શબ્દો જે છે એ નકશાની અંદરથી માહિતી આપણે પ્રાપ્ત કરી અને એના અર્થ સમજી શકાય છે. માપ પ્રમાણે નકશા દોરતા અને માપના આધારે અંતર કે ઊંચાઈ વગેરે પણ અર્થઘટન કરી શકાય છે કે એક શહેરથી બીજા શહેરનું કેટલું અંતર છે તેના વિશેની માહિતી પણ આપણે નકશા દ્વારા પ્રાપ્ત કરી શકાય છે. નકશાની રચનામાં વપરાતા જુદા જુદા અનેક પ્રકારના સાંકેતિક ચિહ્નોનો અર્થ પણ સમજી શકાય છે. આ સાંકેતિક ચિહ્નો જે છે એની માહિતી પણ આપણે આમાં લઈ શકાય છે. ગામ, તાલુકા, જિલ્લા અને પ્રદેશની વિગતોની સારી રીતે પણ આમાં સમજી શકાય છે. નકશાની ભાષા પીછણથી શીખી શકાય છે. નકશાની જે ભાષાઓ છે એને પણ આપણે સારી રીતે સમજી શકાય છે. નકશા પરથી અનુમાન અને તારવણી પણ આપણે કરી શકાય છે. નકશા દોરી અને એના ઉપરથી આપણે તારવણી પણ આપણે કરી શકાય છે કે ભાઈ આ કેવી રીતે હશે, શું હશે. તે પોતે રહેતા હોય તે સ્થળના નકશા પણ બનાવતા શીખીએ છીએ કે આપણા ઘરનો નકશો પણ આપણે એમાં બનાવી શકાય છે, જેથી કરીને આપણે કઈ રીતે નકશો બનાવવો એનું કૌશલ્ય આપણે કેળવી શકાય છે. હવે આવે છે નકશા પોથી. નકશા પુરવણીનું કૌશલ્યને વિકસાવવામાં મદદરૂપ થાય છે. નકશા પોથી એટલે નકશાની જે પુરવણી કરવાની હોય છે તે એટલે નકશા પોથી. નકશામાં જુદા જુદા રંગના ચોક ની મદદથી શિક્ષકે કરવી જોઈએ અને વિદ્યાર્થીઓ પાસે પુરવણી કરવી જોઈએ. અલગ અલગ ચોકથી જે પણ નકશાપોથી પૂર્ણ કરવામાં આવે છે જેનાથી બાળકોને વધુ જ્ઞાન પ્રાપ્ત થાય છે. વિદ્યાર્થી પોતાના મૂલ્યાંકન, રૂપરેખા, નકશાપોથીનો ઉપયોગ થઈ શકે છે. વિદ્યાર્થીઓ ચોક્કસપૂર્વક નકશાની વિગતો સાચી રીતે પૂરતા થઈ શકે છે. રૂપરેખા, નકશાપોથીને કારણે નકશાના સાંકેતિક ચિહ્નો અને ચોક્કસ રંગોની સમજ અને સાચું સ્થળ પણ ખ્યાલ આવે છે.